Okay, so hello friends, this is K Gaglani once again reporting live from my mobile. Okay, jokes apart. અત્યારના કોરોના વાયરસનું કહેર ચારે બાજુ ફેલાઈ ગયું છે. મારી લાસ્ટ ડોક્યુમેન્ટરીમાં મેં તમને સબમિટ કર્યું હતું કે કેવી રીતે આ બિલ ગેટ્સ ફાઉન્ડેશન અને WHO આની પેટન્ટ ધરાવી હતી. 2018માં પેટન્ટ સેન્કશન પણ થઈ ગઈ હતી અને ધીસ ઇઝ 2020. ઓલરેડી આ એક મેન મેડ વાયરસ હતો અને એક લેબોરેટરી મેડ વાયરસ હતો. 2019ની અંદર ઇવેન્ટ 201 WHO પ્રેઝન્ટ કરી હતી અને એની અંદર અમુક માણસોને ઇન્વાઇટ કર્યા હતા. ધીઝ આર ધ ઇન્વાઇટીઝ લિસ્ટ કે કોણ કોણ આની અંદર ઇન્વાઇટીઝ હતું. હવે ટોકિંગ અબાઉટ ઇવેન્ટ 201 કે એક ઇવેન્ટ પેન્ડેમિક એક્સરસાઇઝ હતી કે જો આ ટાઈપના મેનમેડ વાયરસીસ જે માણસોને તુરંત મારી શકે અને બાયોલોજિકલ વોરફેર તરીકે યુઝ કરવામાં આવે અને જો આ રેમ્પન્ટ કિલિંગ થાય ને રેમ્પન્ટ મર્ડર્સ, આઈ વુડ સે ઇટ મર્ડર ઓનલી, કે રેમ્પન્ટ ડેથ થાય બધી ચારે બાજુ, તો કેવી રીતે ધ્યાન રાખવું ને કેવી રીતે મીન્સ પ્રિકોશિયસ એક્શન્સને વસ્તુ રાખવી. ઓકે, તો વધારે વાર ના લગાડતા હું તમને લિસ્ટ ડાઉન કરીશ કે કોણ મેઇન 15 ઇન્વાઇટીઝ આની અંદર હતા. સો ધ નેમ આર મેરિયોટ ઇન્ટરનેશનલ, યુનાઇટેડ નેશન્સ ફાઉન્ડેશન, હેનરી સ્કિન ઇન્ક્લિનેશન, બિલ ગેટ્સ એન્ડ બિલ એન્ડ મેલિન્ડા ફાઉન્ડેશન, વર્લ્ડ બેંક ગ્રુપ, પછી ચાઇનીઝ સેન્ટર ઓફ ડિઝીઝ કંટ્રોલ એન્ડ પ્રિવેન્શન, ચાઇનીઝ સેન્ટર ઓફ ડિઝીઝ કંટ્રોલ એન્ડ પ્રિવેન્શન, CDC, ચાઇનીઝ CDC, પછી ફોર્મર ડેપ્યુટી નેશનલ સિક્યુરિટી એડવાઇઝર ઓફ અમેરિકા, પછી સેક્રેટરી ઓફ ફાઇનાન્સ એન્ડ ફોર્મર સેક્રેટરી ઓફ હેલ્થ ઓફ ઓસ્ટ્રેલિયા, પછી એડલમેન, જેની સ્ટોરી આજે હું કહેવા જઈ રહ્યો છું, લુફ્થાન્સા, UPS, પછી હેલ્થ સર્વિસીસ એન્ડ ઇમ્પ્લિમેન્ટેશન સાયન્સ, US, CDC, સેન્ટર ઓફ ડિઝીઝ કંટ્રોલ એન્ડ પ્રિવેન્શન, જે CDC કહેવાય છે તે, પછી NBC, યુનિવર્સલ મીડિયા, જોન્સન એન્ડ જોન્સન અને મોનિટરી ઓથોરિટી ઓફ સિંગાપોર. ઓકે ફ્રેન્ડ્સ, તો એટલામાંથી તમને ખબર પડી ગઈ હશે કે કેવી રીતે વર્લ્ડની ટોપ મોસ્ટ વસ્તુને એડ્રેસ કર્યું હતું આ લોકોએ. ચાઇના વોઝ ઓલ્સો વન ઓફ ધેમ, ઓસ્ટ્રેલિયા વોઝ ઓલ્સો વન ઓફ ધેમ, એન્ડ ધ પીપલ આર ફ્રોમ લુફ્થાન્સા એરલાઇન્સ, those are from World Bank, those are from United Nations Organization, those are from Johnson and Johnson, those are from Marriott. Means you can see કે કેવું એક ક્લોઝડ લૂપ અને ચેઇન બનાવ્યું હતું કે જે ટોપ મોસ્ટ પીપલ પ્રિવેન્ટ કરી શકે જ્યારે ડિઝાસ્ટર આવે ત્યારે. સો નાવ ઇઝ ધ ડિઝાસ્ટર ટાઈમ અને વોટ ધીસ પીપલ આર ડુઈંગ આઈ ડોન્ટ નો, બટ they are doing nothing, I may say, because people are dying and we are living in our home. આપણા ઘરની અંદર છે ને ત્યારે કોઈ વર્લ્ડ બેંક આપણને ₹2 લેવા નથી આવવાનો, મેરિયોટ હોટેલ કે લુફ્થાન્સા કોઈ આપણને હેલ્પ નથી કરવાની, ચાઇનીઝ કંટ્રોલ પ્રિવેન્શન બોર્ડ કે CID આપણી ઉપર ખાલી એક નજર જ રાખી શકે છે, બીજું કંઈ નથી કરવાનું. સો ધ સ્ટોરી ઇઝ ઓફ એડલમેન. એડલમેન શું છે એનું આપણે જશું આગળ. એની અંદર આપણે એડલમેન એક નવો વિષય છે. તો સોરી કે હું તમને આજે સોરી કહીશ કે શું કે મેં આજે એડલમેનનો વિડીયો બનાવ્યો છે. ધીસ ઇઝ અ એડવર્ટાઇઝમેન્ટ ફર્મ અને પબ્લિક રિલેશનશિપ ફર્મ છે. દુનિયાની મોટામાં મોટી કંપનીઝ જે પણ અબજો અને અબજો ખરવો રૂપિયા કમાય છે તેનું પોઝિશનિંગ કેવી રીતે કરવું, બ્રાન્ડિંગ કેવી રીતે કરવું, એના પબ્લિક સાથેના રિલેશનશિપ કેવા રાખવા, એનું એડવર્ટાઇઝમેન્ટ કેવી રીતે કરવું, તે આ એડલમેન કરીને ફર્મ ધ્યાન રાખે છે ને ઇટ્સ વર્લ્ડ્સ લાર્જેસ્ટ ફર્મ. આ એનો CEO છે. બસ બધાના નામ બધાને બતાવતો જઈશ, આ બધા એના માણસો છે. તો આ એનો CEO છે. હી ઇઝ ધ વર્લ્ડ્સ મોસ્ટ પાવરફુલ એક્ઝિક્યુટિવ. વર્લ્ડ્સ મોસ્ટ પાવરફુલ એક્ઝિક્યુટિવ તરીકે લગભગ એને 2014માં એને નામાંકિત કર્યો હતો. 100% નામાંકિત કરે જ ને ભાઈ, કે મારી અબજો રૂપિયાની કંપની છે, એને અબજોની બદલે એને ખરવો કરવા હોય તો એની માટે જે પાછળનો બૂસ્ટિંગ પાવર હોય, જેનો ઇગ્નિશન હોય, જેનું ફાયર હોય, એ આ CEO ભાઈ એને પ્રોવાઈડ કરે છે. એડલમેન કરીને કંપની એનું બ્રાન્ડિંગ કરી દે છે. આ ભાઈ છે એ રેપ્યુટેશન મેનેજમેન્ટ કરે છે અને નામ છે મેથ્યુ, અને હી લુક્સ આફ્ટર વર્લ્ડ્સ લાર્જેસ્ટ એન્ડ મોસ્ટ કોમ્પ્લેક્સ ઓર્ગેનાઇઝેશન્સ. આ છે વિક્ટર, જે ફાઇનાન્સનું ધ્યાન રાખે છે અને નાનામાં નાની પાયના હિસાબનું ધ્યાન રાખે છે, એના ઓડિટિંગનું ધ્યાન રાખે છે. એની અંદર પબ્લિક રિલેશનશિપ ફર્મ
જે મને ખબર નથી શું કહેવાય પણ થોડુંક જે સોસાયટીને પણ કોન્ટ્રીબ્યુટ કરે તે ટાઈપનું એના ઇવેન્ટ્સ પણ ધ્યાનમાં રાખતો હોય તો બધાને ગવર્મેન્ટને એમ થઈ જાય કે નહીં અમારી માટે તો આ સારું કરે છે બટ નેશન અને પબ્લિક માટે બહુ ખરાબ જે કંપની કામ કરતી હોય એનું ફાઇનાન્સ પણ આવી રીતે ધ્યાનમાં રાખે છે અને નાની નાની ઓડિટ્સ ધ્યાનમાં રાખે છે કે કોઈ આઈટી ડિપાર્ટમેન્ટ એના ઉપર રેડ ના પાડે અને મોસ્ટ ઓફ ધ બિગ કંપનીઝ આર ધ ટેક્સ સેવર્સ દે આર નોટ ટેક્સ પેયર્સ. હવે ટેક્સ કેવી રીતે સંભાળવો ને એ આ માણસ ધ્યાન રાખે છે વર્લ્ડની મોટામાં મોટી કંપનીનું. આ ચીફ સ્ટ્રેટેજિક ઓફિસર છે મને એના પર બહુ જ દાંત ચડે છે બહુ જ ખરાબ માણસ છે અને શી ઇઝ ધ સ્ટ્રેટેજિક એલાઇનમેન્ટ કરે છે અને નેલ્સનની અંદર અને યુસીઆઈની અંદર પહેલાં કામ કરેલું. ઇફ એનીબડી ડોન્ટ નો અબાઉટ નેલ્સન આઈ વુડ સે કે નેલ્સન એક એવી કંપની છે કે જે આપણો આખો ડેટાને વોલેન્ટરીલી સ્ટડી કરે છે. આપણા મોબાઈલની અંદર એપ્લિકેશન નાખવી પડે અથવા તો પીસીની અંદર એનું સોફ્ટવેર નાખવું પડે. આપણને જેટલું આપણે સર્ફિંગ કરીએ આપણને એટલા પૈસા મળે. ઇટ્સ જસ્ટ લાઈક પેની. આપણે રૂપિયો ભેગો હોય ને રસ્તા પર એવી રીતે પૈસા આપે એ લોકો પણ એની સામે એ આખા હ્યુમન સિવિલાઇઝેશનનું ડેટા સ્ટડી કરતું હોય અને મોટી મોટી કંપનીને ફીડ આપતું હોય. યુ મે સ્ટડી એનીથિંગ અબાઉટ નેલ્સન લેટર. આ છે યુએસનો પ્રેસિડેન્ટ છે. યુએસ સાઈડનો જે ટેરિટરી છે આ કંપની ધ્યાનમાં રાખે છે. રસલ એનું ધ્યાન રાખે છે. આ એડ વિલિયમ્સ ઇઝ અ પ્રેસિડેન્ટ એન્ડ સીઈઓ ઓફ EMEA લગભગ યુરોપિયન નેશન્સ કહેતું હશે. એ પહેલાં બીબીસી અને ર્યુટર્સમાં કામ કરેલું છે. બીબીસી ઇઝ અ ઇન્ટરનેશનલ ન્યૂઝ એજન્સી ફોર ઇન્ડિયા લેટ મી માઇન્ડ યુ. એ બધું પણ જે પણ નાનામાં નાની આપણી ભૂલ હશે તેને બહુ મોટું ચિતરવાનું કામ બીબીસી કરે છે. ર્યુટર્સ ઇઝ અ પ્રેસ હાઉસ. ઇઝ અ પ્રેસિડેન્ટ ઓફ એશિયા પેસિફિક. આ પહેલાં વિઝા કંપનીમાં કામ કરતો હતો. વિઝા ઇઝ ધ મની કંપની. વિઝા માસ્ટર કાર્ડ ને બધું ક્રેડિટ કાર્ડ્સ પ્રોવાઈડ કરે છે. આપણને ક્રેડિટ કાર્ડ આપીને આપણને સ્લેવ બનાવી દે છે અને 40% વ્યાજ દર નાખે છે. he looks after such things. he was one of the members of visa. આ એક ભંગાર માણસ છે. આનું નામ લીસા છે. લીસા શું કરે છે તો આપણે તેને જોશું કે શી હેઝ લેડ ધ રિજિયન્સ સ્ટ્રેટેજિક ઇવોલ્યુશન ટુ એ બેસ્ટ ઇન ક્લાસ કોમ્યુનિકેશન ફોર્મ. એનું કોમ્યુનિકેશન બહુ સુધારી દીધું છે બધાની કંપની સાથેનું. શી ઇઝ ધ હેડ ઓફ એ હેકર. હવે એનો મતલબ શું થાય છે જરા તમને કહી દઈશ કે બધી કંપનીઝ જે મોટી મોટી કંપનીઝ છે કોકોલા છે કે મોન્સેન્ટો છે કે ABCD XYZ એક બી કોઈ બી કંપની છે કે જે લોકો આનું ફર્મનું સાથે કોલેબરેટ કરવા માંગતા હોય અને આ ફર્મ એનું ધ્યાન રાખવા માંગતી હોય તો એનું કેવી રીતે એ લોકો આ લોકોના ક્લાયન્ટ્સ બને અને કેવી રીતે પ્રમોશન થઈ શકે અને આના ખૂબ સ્ટ્રેટેજિક પ્લાનિંગ અને પ્લાનિંગ યુ મે સે શી ડઝ ધ પ્લાનિંગ ઓફ ધ કંપની whom they want to serve. કેવી રીતે માથાની અંદર પ્લેસ થાય એ કંપની બધી. સો શી ઇઝ ધ એડવર્ટાઇઝિંગ હેડ છે. એનું લખાયેલું છે આની અંદર કે નંબર 1 CEO ઓફ ધ વર્લ્ડ ઇન એડવર્ટાઇઝિંગ એજ અને શી વોઝ એમ્ડ ઇઝ અ બિઝનેસ ઇનસાઇડરની અંદર 30 મોસ્ટ ક્રિએટિવ પીપલ ઇન એડવર્ટાઇઝિંગ. મોસ્ટ ક્રિએટિવ પર્સન ઇન એડવર્ટાઇઝિંગ. આઈ એમ ડેમ શ્યોર કે તમે કોઈ પણ વસ્તુ ખરીદતા હશો એડવર્ટાઇઝમેન્ટની હિસાબે જ ખરીદતા હશો. ઇટ ક્રિએટ સેન્સેશન્સ, ઇટ ટચિસ ઇમોશન્સ એન્ડ સેન્સિટિવિટીઝ અને એવી રીતે કોઈ પણ બ્રાન્ડને આપણા જહનની અંદર ઘૂસેડી દે. આજ કુછ તૂફાની કરતે હૈ થી ઠંડા મતલબ કોકા કોલા ધીસ દેટ મીન્સ યુ કેન સી કે આપણે બધા સ્લેવ બની ગયા છે એડવર્ટાઇઝમેન્ટ ફકની હિસાબે. એડવર્ટાઇઝમેન્ટ આપણને જે સાચું હોય તે નહીં આપણને ખોટું હશે મીન્સ ઇટ ઇઝ સમવોટ લાઈક આપણને જે દેખાડવું છે ને જે કંપનીને તે દેખાડશે. આપણને જે જોવું છે ને કંપની વિશે તે કેવી રીતે મેક્ઝિમમ હાઇડ થાય ને તે ઇટ ઇઝ ધ પ્રપોઝલ એન્ડ સ્ટેટમેન્ટ ઓફ એડવર્ટાઇઝિંગ ઇન્ડસ્ટ્રી. ઇઝ ધ એનાલિટિક્સ ઓફિસર. બિગ ડેટા છે કે વિઝ્યુઅલાઇઝેશન છે, ડેટા વિઝ્યુઅલાઇઝેશન છે, ટ્રેન્ડ્સ છે તે બધું સ્ટડી કરે છે અને એડલમેનની કંપનીઝને અને એના જે ક્લાયન્ટ્સ છે તેને સર્વ કરે છે અને બિગ ડેટા સર્વિસ છે આની. શી ઇઝ ધ ચીફ ક્લાયન્ટ ઓફિસર. જે ક્લાયન્ટ્સને સાથે વાર્તાલાપ કરવાની હોય ત્યારે શી ઇઝ ધ પર્સન હુ ટેક્સ કેર ઓફ ઇટ. સ્ટારબક્સ છે, જોન્સન જોન્સન, યુનિલિવર, શ્રાઇન, માર્સ,
પેપાલ આ બધાના ક્લાયન્ટ્સ છે ને કોઈ પણ ક્લાયન્ટ્સ દૂધે ધોવાયેલા નથી. શી ઇઝ ધ પર્સન હુ ઇઝ ઇન ચાર્જ ઓફ કોમ્યુનિકેટિંગ વિથ ધીસ ક્લાયન્ટ્સ. શી ઇઝ કોમ્યુનિકેશન હેડ. નાઉ શી ઇઝ અ ચીફ ટેલેન્ટ ઓફિસર. પહેલાં ફોર એ કંપનીની અંદર એ હતી, અમેરિકન એસોસિએશન ઓફ એડવર્ટાઇઝિંગ એજન્સીઝની અંદર એને કામ કરેલું છે. અને એડવર્ટાઇઝમેન્ટથી કેવી રીતે મગજના માણસની અંદર ઘૂસી જવું તે બધું ખબર અને પડે છે. સો શી નોઝ હાઉ ટુ ડુ એડવર્ટાઇઝિંગ. આ બધા ભેગા મળીને પત્તર ઠોકે છે. વન્સ અગેન સોરી ટુ સે કે હું આજે કોરોના વાયરસના સ્ટડીની ઉપરથી થોડુંક એવા સિરિયસ ટોપિક ઉપર આવ્યો છું કે એડવર્ટાઇઝમેન્ટ્સ છે અને જે કંપની પ્લેસમેન્ટ્સ છે એના ઉપર છું. તો સોરી ટુ સે દેટ. Once again, she is Shan Bhatti. I don't know whether she is Indian or Pakistani or Bangladeshi, but she is આપણું એશિયન જ છે લગભગ. તો શી ઇઝ અ લીગલ એડમિનિસ્ટ્રેટર કે જે લીગલ ટર્મ્સ નક્કી કરે છે. યુએસએના લીગલ ટર્મ્સ અલગ છે. કોઈને પણ કેસ કરવો હોય તો એના લીગલ ટર્મ્સને ક્રેક ના કરી શકે એવું આ ધ્યાન રાખે છે. He is the person who documents everything. A to Z documentation આ માણસ ધ્યાન રાખે છે. આરઓબી. પછી જેમ આ બિઝનેસ રાઉન્ડ ટેબલ. સો વોટ ઇઝ બિઝનેસ રાઉન્ડ ટેબલ? પત્તાની ગેમમાં કેમ 4 જણા 5 જણા પત્તા ટેબલ ઉપર બેઠા હોય, પોકર ગેમ રમતા હોય, તીન પત્તી રમતા હોય, એની જેમ રાઉન્ડ ટેબલ ત્યાં બિઝનેસની વાત થતી હોય, દેટ ઇઝ બિઝનેસ રાઉન્ડ ટેબલ. સો ધીસ ઇઝ ઇટ. વિથ ધીસ આઈ વુડ લાઈક ટુ એન્ડ. કોરોના વાયરસની અંદર ઇવેન્ટ 201ની અંદર આ બધા માણસો ઇન્વાઇટેડ હતા કે જે લોકો એ પાસે બધી સત્તા છે અને જે લોકો બધું કરી શકે છે, પણ એ લોકો કંઈ પણ કરશે નહીં, પોતાના મોનિટરી સ્વાર્થને ધ્યાનમાં રાખશે. અને ઇટ ઇઝ ઓલ પોલિસી ઓફ થેનોસનું સ્પિરિટ, થેનોસનું ઇન્ટેન્શન કે જે અડધી પોપ્યુલેશન સાફ થઈ જવી જોઈએ તે બધું સફાઈનું કામકાજ આ લોકો જોઈ રહ્યા છે. મોટી મોટી કંપની બિલ ગેટ્સ ફાઉન્ડેશન જે ટીપા પીવરાવે છે આફ્રિકામાં જઈને, એ બધું એકદમ ખૂબ બેકાર વસ્તુ છે. મીન્સ ઇટ ઇઝ જસ્ટ લાઈક ઇન્ટેન્શન ઓફ થેનોસ કમિંગ એલાઇવ. ઇવેન્ટ 201માં બધી મોટી મોટી કંપનીઝે કહી દીધું, જો ભાઈ તમારા બિસ્તરા પોટલા ઉપાડીને નીકળી જજો, હમણાં બહુ મોટા ધમાકા અમે કરવા જઈ રહ્યા છે. ઇટ વોઝ એન ઇવેન્ટ ઓર્ગેનાઇઝ બાય WHO, બિલ ગેટ્સ ફાઉન્ડેશન. થેન્ક યુ વિથ ઇટ. જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, હેપી કોરોના વાયરસ.